નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા. આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે શું તમે જાણો છો ની સિરીઝમાં આપણે જે તમને ખબર નહીં હોય એવી અવનવી વાતો લઈને તમારી સમક્ષ રજૂ થઈએ છે. શું તમે જાણો છો કે તમે જે પાણીની બોટલ ખરીદો છો તેના ઉપર લાઈન શા માટે હોય છે? સાચું કારણ સાંભળશો તો તમે ચોંકી જશો. પ્લાસ્ટિકની પાણીની બોટલની ડિઝાઇનમાં આ આડી રેખાઓનો સમાવેશ કરવા પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. આવો જાણીએ કયું કારણ છે. પ્લાસ્ટિકની પાણીની બોટલોની ડિઝાઇનમાં આ આડી રેખાનો સમાવેશ કરવા પાછળ એક વૈજ્ઞાનિક કારણ રહેલું છે. આવો જાણીએ કયું કારણ છે. બહાર ફરતી વખતે તરસ લાગે ત્યારે તમે તરત જ સ્ટોરમાંથી પાણીની બોટલ ખરીદતા હોવ છો અને પાણી પીધા પછી આપણે તેને કચરામાં ફેંકી દઈએ છીએ અથવા તેને ફરીથી ઉપયોગમાં લેવા માટે ઘરે લાવી દઈએ છીએ. જો તમે આ બોટલને નજીકથી જોશો તો તમને તમામ પ્લાસ્ટિકની પાણીની બોટલો પર આડી રેખાઓ દેખાશે. પરંતુ શું તમે જાણો છો કે પ્લાસ્ટિકની પાણીની બોટલ પર લાઈનો કેમ બનાવવામાં આવે છે? હવે તમે વિચારતા હશો કે આ રેખાઓ શા માટે અસ્તિત્વમાં છે. આ રેખાઓ પાછળ એક ખાસ કારણ છે. પ્લાસ્ટિકની બોટલોની ડિઝાઇનમાં આ રેખાઓ શા માટે સમાવિષ્ટ છે તે બહુ ઓછા ને ખબર હશે. પ્લાસ્ટિકની પાણીની બોટલોની ડિઝાઇનમાં આ આડી રેખાઓનો સમાવેશ કરવા પાછળ એક વૈજ્ઞાનિક કારણ છે. આવો જાણીએ કયું કારણ છે. ને પાણીની બોટલ હાર્ડ પ્લાસ્ટિકમાંથી બનાવવામાં આવતી નથી અને સખત પ્લાસ્ટિકને બદલે સોફ્ટ પ્લાસ્ટિકનો ઉપયોગ પાણીની બોટલ બનાવવા માટે થાય છે. તેથી આ લાઈનો ના હોય તો આ બોટલ પરિવહન દરમિયાન તૂટી શકે છે. તેથી આ લાઈનો પાણીની બોટલને સુરક્ષિત કરવા માટે રક્ષણાત્મક કવર તરીકે કામ કરે છે અને ખરેખર બોટલ પર બનેલી આ લાઈનો પણ બોટલની સુરક્ષા માટે છે. જો બોટલ પર લીટીઓ ના હોય તો બોટલ તમારા હાથમાંથી સરકી જતી રહેશે અને બોટલ ઉપર આ રેખાઓ સાથે તમે તેને પકડી શકો છો. ઘણા લોકો વિચારે છે કે આ રેખાઓ માત્ર ડિઝાઇન માટે છે, પરંતુ એવું નથી. તેની પાછળ સલામતી એક મહત્વપૂર્ણ કારણ છે. આજે અમે તમને શું તમે જાણો છો ની સિરીઝમાં પાણીની બોટલ વિશે જણાવ્યું. આવી જ અવનવી વાતો જાણવા આપ જોડાયેલા રહો બી ઇન્ડિયાની શું તમે જાણો છો ની સિરીઝ સાથે.